શબ્દભંડોળના રૂઢિપ્રયોગ અને તેમના અર્થ જોવાના છે. તો પહેલું, આંખ આડા કાન કરવા. અવગણના કરવી, આંખમાં ધૂળ નાખવી, છેતરવું. આકાશ પાતાળ એક કરવું, ખૂબ પ્રયત્ન કરવો. આભ ફાટવું, મોટી મુશ્કેલી આવવી. પાંચમું, હાથ ધોઈને પાછળ પડવું, સતત હેરાન કરવું. છઠ્ઠું, હાથ ઊંચા કરી દેવા, હાર સ્વીકારી લેવી. સાતમું, હાથ પીળા કરવા, તો લગ્ન કરાવવા. આઠમું, હાથ પર હાથ ધરી બેસી રહેવું, તો નવરા બેસી રહેવું. નવમું, કાન ભરવા, ચાડી ચુગલી કરવી. દસમું, કાન પકડવા, ભૂલ સ્વીકારવી. કાનમાં તેલ નાખીને સૂઈ જવું, તો બેદરકાર રહેવું. 12મું, પેટમાં વાત ન ટકવી, તો ગુપ્ત વાત જાહેર કરી દેવી. 13મું, પેટનું પાણી ન હલવું, તો જરાય અસર ન થવી. 14મું, માથું ખાવું, તો વારંવાર હેરાન કરવું. 15મું, માથું ઊંચું કરવું, તો ગૌરવ વધારવું. 16મું, માથું પકડવું, તો મુશ્કેલીમાં પડી જવું. 17મું, નાક કપાવવું, તો અપમાન થવું. 18, નાક રાખવું, તો માન મર્યાદા જાળવવી. 19, નાકમાં દમ લાવવો, તો ખૂબ પરેશાન કરવું. 20, દાંત ખાટા કરી નાખવા, તો પરાજય આપવો. 21, દાળ ન ગળવી, સફળતા ન મળવી. 22, દૂધનું દૂધ પાણીનું પાણી કરવું, સાચો નિર્ણય કરવો. 23, પાણી પાણી થઈ જવું, તો શરમાઈ જવું. 24, પાણી ફેરવી દેવું, તો મહેનત નિષ્ફળ બનાવવી. 25મું, પાણી પહેલાં પાળ બાંધવી, તો અગાઉથી તૈયારી કરવી. 26, રંગમાં ભંગ પાડવો, તો આનંદમાં વિક્ષેપ કરવો. 27, રંગ બતાવવો, અસલી સ્વભાવ દર્શાવવો. 28, લોહી ઉકળી જવું, ખૂબ ગુસ્સો આવવો. 29, લોહીનું પાણી કરવું, તો ખૂબ મહેનત કરવી. 30, છાતી ફૂલાવીને ફરવું, તો ગર્વ અનુભવવો. 31, છાતી પર પથ્થર મૂકવો, મન કઠોર કરવું. 32, જીવ તાળવી છોંટવો, તો ખૂબ ભય લાગવો. 33, જીવ બળી જવો, તો ઈર્ષ્યા થવી. 34, જીવમાં જીવ આવવો, રાહત અનુભવવી. પગ નીચેની જમીન સરકી જવી, તો અચાનક આઘાત લાગવો. 36, પગ જમાવવો, તો સ્થિર થવું. 37, પગ ખેંચવા, પ્રગતિમાં અવરોધ કરવો, પગ ખેંચવા, પ્રગતિમાં અવરોધ કરવો. 38, ગળે ઉતરવું, તો માન્ય થવું, ગળે પડવું, તો બોજારૂપ બનવું. 40મું, ઘીના ઠામમાં ઘી પડવું, તો વધુ લાભ થવો. 41, ઘરનું ભેદી લંકા ઢાળે, તો પોતાના જ નુકસાન કરનાર. 42, 1 અને 1 11 થવું, તો એકતાથી શક્તિ વધવી. 43, 44, કાળા અક્ષર કુહાડે માર્યા, તો સાવ અભણ હોવું. ગાડું ગબડ ચાંદલો કરવો, સન્માન કરવું, ચહેરો ઉતરી જવો, તો નિરાશ થઈ જવું. 48, 12 વાગી જવા, ખરાબ હાલત થવી. 49, મનમાં લાડવા ફૂટવા, તો ખૂબ ખુશ થવું. સોનામાં સુગંધ ભળવી, તો સારી બાબતમાં વધુ સારું ઉમેરવું. આંખમાં ધૂળ નાખવી, તો છેતરવું. આકાશ પાતાળ એક કરવો, ખૂબ પ્રયત્ન કરવો. કાન ભરવા, તો ચાડી ચુગલી કરવી. કાન દેવા, તો ધ્યાનથી સાંભળવું. ગળે ઉતરવું, તો સમજમાં આવવું.
ગળે બેસવું તો અનુકૂળ થવું, જીવ તાળવે છોંટવો તો ખૂબ ગભરાઈ જવું, દાંત ખાટા કરવા તો પરાજય આપવો, પાણી ઉતારી દેવું, શરમાવવું, પાણી પહેલાં પાળ બાંધવી, અગાઉથી સાવચેતી રાખવી, પેટનું પાણી ન હલવું, જરાય અસર ન થવી, માથે આભ તૂટી પડવું, મોટું દુઃખ આવવું, માથે ચઢાવવું તો વધુ પડતું મહત્વ આપવું, રંગમાં ભંગ પાડવો, આનંદમાં વિક્ષેપ પાડવો, હાથ ધોઈને પાછળ પડવું તો સતત હેરાન કરવું, પછી હાથ પીળા કરવા તો લગ્ન કરવા, હાથ પર હાથ ધરી બેસી રહેવું તો નિષ્ક્રિય રહેવું, હોશ ઉડી જવા તો ખૂબ ડરી જવું, આંખનું તારવું તો અત્યંત પ્રિય વ્યક્તિ, એક આંખે જોવું તો પક્ષપાત કરવો, કાળજું ઠંડુ થવું તો સંતોષ થવો, કાળજું કંપી ઉઠવું તો ભયભીત થવું, ઘીના દીવા થવા તો ખૂબ આનંદ થવો, ચહેરો ઉતરી જવો તો નિરાશ થવું, નાક કપાવવું તો અપમાન થવું, નાક ઊંચું રાખવું તો પ્રતિષ્ઠા જાળવવી, પીઠ થાબડવી તો પ્રશંસા કરવી, 32 કોઠે દીવા થવા તો ખૂબ ખુશ થવું, માખણ લગાડવું તો ખુશામત કરવી, રાત દિવસ એક કરવા તો સખત મહેનત કરવી, કસબ હોવો તો પારંગત હોવું, અટામણામાં જવું તો ખાલી વપરાઈ જવું, વાત કાપવી, વિરોધ કરવો, ગંધ આવવી, શંકા પડવી, ઝાટકણી કાઢવી તો સખત શબ્દોમાં ઠપકો આપવો, માયા લાગવી તો મમતા બાંધવી, આત્મા ડંખવો તો હૃદય ખૂબ દુઃખી થવું, ફજેતી થવી તો બદનામ થવું, મિજાજ ગુમાવવો તો ખૂબ ગુસ્સે થવું, ચિતરી ચડવી, સૂગ થવી, ચસ્કો લાગવો તો ખોટા રવાડે ચડવું, કાન નહીં દેવા, ધ્યાન ન આપવું, રાખ વળી જવી તો ભૂલાઈ જવું, મેથી પાક મળવો, માર ખાવું, હજમ કરવું તો પછાડી પાડવું, નખરા કરવા તો લટકા કરવા, કમાલ કરવી, અન્યને નવાઈ પમાડે તેવું પરાક્રમ કરવું, જગત ખારું લાગવું, સંસારનો સુખ અપ્રિય લાગવું, મન ઉઠી જવું, કોઈ વસ્તુમાં રસ ન હોવો.